સુરતમાં સૌ પ્રથમવાર મેટલ ફ્રેમમાં 17x24ની સિંગલ સીટનું ઝરકણની ડાય કટિંગનું મશીન લોન્ચ થવા જઈ રહ્યું છે, જે 1 મિનિટમાં 150 ઉપરાંત હોલ કરવાની ક્ષમતા ધરાવે છે. મશીન એકદમ ઓછો અવાજ કરતું હોવાથી ઘરે પણ ચલાવી શકાય છે. વળી ઝરકણની ડાય કટિંગ સિવાય આ મશીન આપણે પીસીબી ડ્રિલિંગમાં, ફોટો ફ્રેમ બનાવવામાં, 2D ક્રાફ્ટિંગ માટે, MDFમાં 3D એન્ગ્રેવિંગ જેવી ઘણી બધી જગ્યાએ આપણે વાપરી શકીએ છીએ. આ મશીનનો લાઈવ ડેમો જોવા માટે નીચેના એડ્રેસ પર અવશ્ય મુલાકાત લો. સુરતમાં બનતું હોવાથી 24 કલાકમાં સર્વિસ આપવામાં આવે છે અને કોઈ પણ કંપનીના ઝરકણના CNC મશીનની પણ તાત્કાલિક સર્વિસ કરી આપવામાં આવશે.